લીટી લસણની ચટણી સ્ટોર કઈ રીતે ભરી શકાય છે? આપણે બધા કાઠિયાવાડીના ઘરમાં આપણે લસણની ચટણીનો ઉપયોગ થતો જોઈએ છે. તો જોઈ લો, આપણે આ રીતે બનાવશું ને તો આપણે સરસથી બનશે, અને આપણે સ્ટોર કરશું એટલે એવી ને એવી રહેશે, ના કાળી પડે કે ના આપણે સરસથી રહે. તો બસ આવી રીતે બનાવજો. અને જો આપણે આ બનાવવામાં છે ને ચાર વસ્તુનો ઉપયોગ કર્યો છે. તો જો આજે આપણે સરસથી લસણની ચટણી સ્ટોર કઈ રીતે કરી શકાય ને તેની રેસીપી બતાવવાની છે. જો આપણે ફ્રીજમાં આપણે લસણની ચટણી આપણે વધારે રાખીને કઈ રીતે મૂકી શકાય, કાંઈ પણ કાળી પણ પડતી નથી, અને એકદમ સરસથી આપણે જેવી પહેલા દિવસે કરી હોય ને એવી ને એવી રહે છે. તો ચાલો તમે વિડીયો છેક સુધી જોઈ લો આપણે કેટલી કેટલી વસ્તુ લીધી છે અને કઈ રીતે આપણે લસણની ચટણી સ્ટોર કરી શકાય ને તે હું તમને બતાવું. જો આપણે લસણની ચટણી સ્ટોર કરવા માટે આપણે પહેલા એક વાટકો એક લસણ પહેલા ફોલી લીધું છે. જો આપણે મોટો વાટકો એક ફોલી લીધો છે એટલે કે આપણે સ્ટોર કરવી છે એટલા માટે, કેમ કે આપણે છે ને વારે ઘડીએ ના કરવી પડે. આપણે કોઈ એવું શાક હોય કે કોઈ આપણે લસણના મમરા બનાવતા હોય કે લસણની ચટણી ઘણી વસ્તુમાં ઉપયોગ કરતા હોઈએ છીએ, કેમ કે કાઠિયાવાડી લોકો જો લસણની ચટણી ના ખાતા હોય એવું તો બને જ નહીં. તો આપણે છે ને એક વાટકો એક લસણ ફોલીને સરસથી આપણે ફોતરા કાઢી લીધા છે અને સરસથી આપણે તૈયાર કરી લીધું છે. ત્યાર પછી આપણે જો બે ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને બે ચમચી આપણે રેશમ પટ્ટો લાલ મરચું લીધું છે, એટલે એકદમ સરસથી તીખી પણ નથી બનતી અને આપણી ચટણી એકદમ સરસથી લાલ બને છે. જો તમે એને ફ્રીજમાં એક ડબરીમાં સરસ ભરીને રાખી મૂકશો ને તો પણ તમારી ચટણી એવી ને એવી રહેશે, એટલા માટે તમે વિડીયો મારો છેક સુધી જોઈ લેજો. જો આપણે એમાં છે ને થોડું એવું એટલે કે એક ચમચી જેટલું નિમક એડ કરવાનું છે. જો પછી તમે થોડી ચટણી બનાવતા હોય ને તો એ રીતે તમારે નિમક એડ કરવાનું છે, અને જો વધારે બનાવતા હોય ને તો એ રીતે નિમક એડ કરવાનું છે. તો આપણે અત્યારે છે ને એક ચમચી જેટલું નિમક લીધું છે, જે આપણે એક વાટકો એક લસણ ફોલેલું છે એમાં આપણે ઉપયોગમાં લેવાનું છે એટલા માટે. જો ત્યાર પછી આપણે એકથી બે ચમચી જેટલું તેલ લીધું છે. તમે તેલ કોઈ પણ કપાસિયાનું ખાતા હોય તો પણ તે પણ લઈ શકો છો, અને મગફળીનું ખાતા હોય ને તે પણ લઈ શકો છો. તો આપણે એ છે ને આપણે કોઈ આપણે દાજ્યું તેલ નથી લેવાનું, આપણે એકદમ ફ્રેશ તેલ લેવાનું છે જેનાથી આપણે સ્ટોર કરવાની છે એટલા માટે. તો ચાલો આપણે આ ચાર વસ્તુથી આપણે લસણવાળી ચટણીને કઈ રીતે ફ્રીજમાં સ્ટોર કરી શકાય ને તેની આજે રેસીપી તમે જોઈ લ્યો. તો જોઈ લ્યો આપણે છે ને મિક્સર જાર લઈ લીધું છે. તો મિક્સર જારમાં જો તમારું નાનું પવાલું હોય ને તો તમે બે વાર કરી શકો છો, અને જો તમે તમારા કેટલી બનાવી હોય એ પ્રમાણે તમે ડિપેન્ડ કરે છે. તો આપણે અત્યારે છે ને જો લસણ પહેલાં એડ કરી દીધું છે, જો આપણા પવાલામાં સમાય એટલું પહેલાં ફોતરા બધા સરસથી કાઢી લેવાના છે. ત્યાર પછી આપણે જો એમાં જો આપણે બે ચમચી લાલ મરચું પાવડર રેશમ પટ્ટો લીધું છે અને બે ચમચી આપણે કાશ્મીરી લાલ પાવડર લીધું છે. તો હવે આપણે એને એડ કરી દઈશું આ રીતે. જો સરસથી એડ થઈ ગયું છે. આપણે તેલ છે ને એ પાછળથી એડ કરવાનું છે જેથી આપણે પહેલાં પીસી લેવાનું છે. ત્યાર પછી આપણે જો જે આપણે નિમક લીધું છે ને એને એડ કરી દઈશું. જો આ રીતે સરસથી આપણે પહેલાં નિમક એડ થઈ જાય ને ત્યાર પછી આપણે મિક્સર જાર બંધ કરી જો આ બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે આ મિક્સર જારને બંધ કરી દેવાનું છે. મિક્સર જાર બંધ કરી અને ત્યાર પછી આપણે મિક્સરમાં ચક્કર લગાવી લેવાના છે. તો એ હું તમને બતાવું કે કઈ રીતનું થઈ જાય છે તે. અત્યારે આપણા મિક્સર જારમાં આ રીતનું થઈ ગયું છે. હવે આપણે આમાં જે એક ચમચી જે તેલ લીધું છે ને તેને ઉમેરી દેશું આ રીતે. હવે પાછું આપણે મિક્સર જારમાં એક મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને એને પાછા આપણે ચક્કર લગાવી લેશું. તો જો આપણી ચટણી એકદમ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણે એકદમ સરસથી એને પીલી લીધી છે. જો આ રીતે જો આને આ કલરમાં જ રહેશે, આપણે નહીં કાળી પડે કે નહીં કાંઈ પણ સ્વાદમાં ફેર પડે. જો આ ચટણી તમે આવી રીતના બનાવશો ને ફ્રીજમાં પછી એક આપણે પ્રેસની ડબ્બો હોય એમાં કે આપણે જો નાની એવી સ્ટીલની ડબરી હોય તેમાં ભરીને એકદમ સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ આપણે ઉપયોગમાં લેવાની જરૂર પડે ત્યારે આપણે તાત્કાલિક લઈ શકીએ છીએ, કેમ કે લસણ વસ્તુ એવી છે આપણે
બધી લેડીઝને ખબર હોય છે, ફોલતા વાર લાગે ત્યાર પછી આ બધી પ્રોસેસ થોડીક વધી જતી હોય છે. એટલા માટે આ વસ્તુ આપણે સ્ટોર કરીને રાખી દઈએ તો આપણે સરળતાથી થઈ શકે છે. પણ આને સ્ટોર કઈ રીતે કરવી ને એ મેં તમને આજે બતાવ્યું છે. નકર જો તમે અલગથી કરતા હોય ને તો તમને ખબર હોય છે કાળી પડી જતી હોય છે, સૂકી પડી જતી હોય છે, પણ આ લસણવાળી ચટણી આવીને આવી રહેશે. તો આ રીતે તમે પણ લસણની ચટણી સ્ટોર કઈ રીતે કરવી ને તે બનાવીને જરૂરથી મૂકજો, એટલે તમને પણ બધાને આને આ રીતે રિઝલ્ટ મળશે. તો જો આ રીતે આપણી સરસથી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે જો. અને આ રીતે બનાવવા માટે તમે આવી રીતે લસણ, નિમક, પછી આપણે લાલ મરચું, જો વધારે તમારે લાલ અને તીખી બનાવી હોય તો વધારે તમે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે 4 ચમચીનો કર્યો છે એક વાટકા લસણમાં, જો આ રીતે. અને આ રીતે આપણે ફ્રીજમાં સ્ટોર કરીને રાખેલ એકદમ સરસથી આપણી લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે જો. અને લસણની પેસ્ટ પણ કહી શકાય છે અને લસણની ચટણી પણ કહી શકાય છે. અને આ આપણા કાઠિયાવાડી લોકોને બધાની ઘરે બનતી જ હોય છે. તો જો આપણી લસણની ચટણી અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો જો આપણે જોઈ લીધી છે આપણે ચટણી કઈ રીતે બનાવી છે ને, તે આપણે લસણની એટલે કે ગાર્લિક ચટણી આપણે એને એકદમ સરસથી એવી ને એવી સ્ટોર કરી શકીએ. આપણે એમાં લાલ મરચું પાવડર, આપણે રેશમ પટ્ટો અને કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. બે એડ કરવાથી તીખી પણ બને છે અને લાલ પણ બને છે. તો બસ આ રીતે કરશો ને તો તમારી ચટણી એવી ને એવી રહેશે, કંઈ પણ નહીં થાય. એટલે જરૂરથી આ રીતે બનાવજો. એમાં 4 વસ્તુના ઉપયોગથી આપણે ગાર્લિક ચટણી તૈયાર કરીએ છીએ. તો ચાલો આવી નવી નવી રેસીપી જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે આવતી રેસીપીમાં મળશું કંઈક નવી વસ્તુ સાથે, કંઈક નવું નવું. તો ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.